જે થકે ઈ લઈ જાય છે. આ 11 લાખ થી વધારે દોરે ઈ લઈ જાય છે. તારા રેલવેને કે લઈ આવો તો ભૂમાન કરી દેવાનો કાટલા જરૂર છે. 50 લાખ સુધીની આપણે દેવાની આમાં ક્યાં ભેગું કરી લીધું. આવતા રવિવારે આજે લઈ જાય. અહીંયા તને સેવકો આપશે, હું નહીં. બધા સેવકો તને આપશે બરોબર, અને જાહેર આપશે. આવતા રવિવારે 1.5 ના ટકોરે આવી રીતે બેઠક ચાલુ થાય એટલે 5,11,111 રૂપિયા તિલક આપનો ભૂવો ગાડી ઉપર ઉતરે એટલે કહી દીધું. 5,11,111 રૂપિયા રોકડા નાખજો ને 5 લાખ રૂપિયા તમારે સમૂહ લગ્ન ને લઈ જવાના. તારા લગ્ન ને 5 દિનની વાર હોય ત્યારે 5,11,111 રૂપિયા આવતા રવિવાર લઈ જજો. હજી જાવ તો હતું ભૂવાનું નથી.